તમે બિલ્લીબેન ને જોયા છે? બિલ્લીબેન કેવું બોલે? મ્યાઉ મ્યાઉ મ્યાઉ. અને આ બિલ્લીબેન તો છે ને આપણા ઘરમાં છાના માના આવે અને દૂધ હોય ને તો ચપ કરી અને ચાટી જાય, અને ઘી હોય ને તો પણ ચાટી જાય, દૂધ પી જાય. બરાબર. હવે આવું જ આપણે એક બિલ્લીબેન નું સરસ જોડકણું ગાવાનું છે, પણ તમારે આ ઘરે ગાવાનો પ્રયત્ન કરવાનો હો. ચાલો. બેની મારી લાડકી, બેની મારી લાડકી, લાવી દૂધની વાડકી, લાવી દૂધની વાડકી, વચમાં બિલ્લી નાડી, વચમાં બિલ્લી નાડી, વાડકી ગઈ પડી, વાડકી ગઈ પડી, બેની ખૂબ રડી, આંસુ આવ્યા દોડી, ચટ બિલાડી ચાલી, ચટ બિલાડી ચાલી, દૂધ ભરેલી પ્યાલી, દૂધ ભરેલી પ્યાલી, બીનાબેને પૂંછડી જાલી, બીનાબેને પૂંછડી જાલી, ત્યાં થઈ તાણમ તાણી, ત્યાં થઈ તાણમ તાણી, બિલ્લી બોલી મ્યાઉ, બિલ્લી બોલી મ્યાઉ, બીનાબેન બોલ્યા હાઉ, બીનાબેન બોલ્યા હાઉ, પ્યાલો ફટ ફૂટી ગયો, પ્યાલો ફટ ફૂટી ગયો, દૂધ બધું ઢોળાઈ ગયું, દૂધ બધું ઢોળાઈ ગયું, રાતું કૂતરું ચાટી ગયું, રાતું કૂતરું ચાટી ગયું, રાતું કૂતરું ચાટી ગયું, રાતું કૂતરું ચાટી ગયું. એક હતા ડોસીમાં. આ ડોસીમાં તો ડુંગર ઉપર રહેતા હતા ઊંચે. એક દિવસ એમને તો જોશ જોવડાવો હતો ને, તો ડોસીને તેડાવ્યા. તો ડોસી કે, ઓ જોશીભાઈ ઉપર આવો, ઉપર આવો. તો પેલા જોશીભાઈ કે ડોસીમાને કે તમે નીચે આવો ને, કે છે હું શું કરવા ઉપર આવું, કે એમ કરીને બંને તો ઝઘડી પડ્યા અને ડોસીમાં તો વાતો કરતા કરતા ગબડી પડ્યા. એવું આપણે આજે ડોસીમાનું ગીત ગાવાનું છે. ડુંગર ઉપર ડોસી, ડુંગર ઉપર ડોસી, તેણે તેડાવ્યા જોશી, તેણે તેડાવ્યા જોશી, ડોસી કે તું ઉપર આવ, ડોસી કે તું ઉપર આવ, જોશી કે તું નીચે આવ, જોશી કે તું નીચે આવ. એમ બંને લડી પડ્યા, એમ બંને લડી પડ્યા. ડોસીમાં તો ગબડી પડ્યા, ડોસીમાં તો ગબડી પડ્યા. માના ખોળે બેસી જાઓ, માના ખોળે બેસી જાઓ, પૂરણ પોળી હોંશે ખાઓ, પૂરણ પોળી હોંશે ખાઓ. ચાંદા